हेलो स्टूडेंट्स, हाउ आर यू? फाइन स्टूडेंट ऑफ स्टैंडर्ड 12th कॉमर्स, गया लेक्चर नी अंदर आपणे यूनिट 5 कम्प्लीट कर्यु, जेनुं नाम हतुं एंड्स, अने जेनी अंदर वात करी थी यूनिटी एटले के एकतानी। तो चलो हवे यूनिट 5 नी जे पोयम छे एने पण जोई लईए। तो यूनिट 5 नी पोयम स्टार्ट करवा जई रह्या छीए आपणे। खास तमने कही दऊं, फरी एक वखत याद करावी दऊं, गया लेक्चरमां गया विडियो लेक्चरनी अंदर आपणे डिस्कस कर्युं हतुं के आ वखतेनी तमारी बोर्डनी एक्झामनी अंदर तमारू जे पेपर जे सेट थशे ए 30% कोर्स डिडक्ट એટલે કે ઘટાડીને કરાવેલું છે। એટલે કે યુનિટ નંબર 1 થી યુનિટ નંબર 6 ધોરણ 12, એક યુનિટ નંબર 1 ટુ યુનિટ નંબર 6 સુધી જ સિલેબસ રહેશે ટેક્સ્ટબુકનો। વાત કરીએ ગ્રામર અને કમ્પોઝિશનની, તો ગ્રામર અને કમ્પોઝિશન જે છે એ પહેલા ચેપ્ટરથી લઈ અને 10મા ચેપ્ટર સુધીનું, મતલબ કે આપણે જે પેપર સ્ટાઇલ મુજબ ચલાવ્યું છે, સિલેક્ટ ધ ક્વેશ્ચન, એડિટિંગ એટલે કે એરર ડિટેક્શન, ઇનડાયરેક્ટ સ્પીચ, ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, ઇમેલ રાઇટિંગ વગેરે વગેરે, બધા જ ટોપિક એઝ ઇટ ઇઝ છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી। તો તમારી પ્રિપરેશન જો તમે કરતા હો ઘરે, અને જે લોકો વ્યવસ્થિત તૈયારી કરે છે એ લોકોએ ગ્રામર કમ્પોઝિશન તો બધું જ ધ્યાનમાં લેવાનું, એમાં કાંઈ બાદ નથી થયું। હા, ટેક્સ્ટબુકની વાત કરીએ તો યુનિટ 1 થી યુનિટ 6 સુધી જ છે, પાછળના જે યુનિટ છે 7, 8, 9 અને 10 આ નીકળી ગયા છે, તો એની આપણે તમારે તૈયારીમાં એને ધ્યાનમાં લેવાની જરૂર નહીં પડે। ફાઇન, એનીવેઝ યુનિટ 5 આપણે ચેપ્ટર એનું જે રીડ હતું એ પૂરું કરી લીધું, પ્રોઝ પૂરો કરી લીધો, એની પોયમ હવે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ। સો ટેક આઉટ યોર ટેક્સ્ટબુક્સ, ટેક્સ્ટબુક તમારી કાઢી લેજો અને એની અંદર આવી જાઓ। ટેક્સ્ટબુકની અંદર આવો, ત્યાં પેજ નંબર 49, ટેક્સ્ટબુકના પેજ નંબર 49 પર આવો। અચ્છા, ત્યાં આપણે રીડ આપેલું છે ટીમ વર્ક એન્ડ્સ, જે આપણે પૂરું કર્યું, ત્યાંથી આગળ પેજ નંબર 53, 53 નંબરના પેજ ઉપર ટેક્સ્ટબુકમાં મસ્ત મજાની પોયમ આપેલી છે, જેમ્સ કિર્કપે લખેલી, નો મેન આર ફોરેન, એનું ટાઇટલ આવું છે કે નો મેન આર ફોરેન। મેન મતલબ અહીંયા પુરુષ નહીં, મેનનો મતલબ અહીંયા લોકો, MEN સ્પેલિંગ આપેલો છે, જો બહુવચન, એક વ્યક્તિની વાત નથી, બધાની વાત કરે છે। નો મેન એટલે એક પણ માણસોમાંથી એક પણ માણસ એવો નથી કે જે ફોરેનનો હોય। ફોરેનનો અર્થ અહીંયા તમે ધ્યાનમાં એવું લેજો કે ફોરેન એટલે વિદેશ, પરદેશ પણ કહી શકો તમે, વિદેશ કહી શકો એને, સ્વદેશ મતલબ આપણો નહીં દેશ, બીજા કોઈ દેશનો વ્યક્તિ છે જ નહીં દુનિયામાં ક્યાંય, આવું તો કેવી રીતે બની શકે? ઇન્ડિયા માટે આપણે વાત કરીએ તો અમેરિકામાં વસતો વ્યક્તિ આપણા માટે ફોરેનર છે, એટલે કે એ અમેરિકાને આપણે ફોરેન કહીએ છીએ। અમેરિકામાં સેમ વે વ્યક્તિ જે રહેતો હોય એ ઇન્ડિયા એના માટે ફોરેન છે। તો એવું કેમ બની શકે કે કોઈ પણ વ્યક્તિ બીજા દેશનો નથી, બધા વ્યક્તિ આપણા દેશના જ છે, બધા વ્યક્તિ આપણા જેવા જ છે? આ સમજવા માટે આપણે સ્ટડી કરવું પડશે જેમ્સ કિર્કપ દ્વારા લખાયેલી પોયમ, જેનું નામ છે નો મેન આર ફોરેન। સો લેટ સ્ટાર્ટ કરતાં પહેલાં કહી દઉં, પેન કે પેન્સિલ તમારી હાથમાં હોવી જોઈએ, ટેક્સ્ટબુક સામે હોવી જોઈએ, કેમ કે તમને મારો નિયમ ખબર છે, હું તમને સ્પેલિંગ અને કોઈ વાક્ય નવીન હોય, એમાં કંઈ નવી વસ્તુ લખેલી હોય તો એ પણ સમજાવું છું। ફાઇન, તો જોતા જાજો, અંડરલાઇન કરી અને સેન્ટેન્સને ધ્યાનમાં લેતા જાજો। સ્ટાર્ટ થઈ છે એ પહેલાં અમુક સ્પેલિંગ તમને ટીક આઉટ કરાવી દઉં, જે નવા સ્પેલિંગ છે પહેલી લાઇનની અંદર, પેજ નંબર 53, નો મેન આર ફોરેન, ટાઇટલનો મિનિંગ આપણે જોયો કે એક પણ વ્યક્તિ બહારનો નથી, એક પણ વ્યક્તિ બીજા દેશનો નથી, એવું અહીંયા કવિ કહે છે, કવિ છે જેમ્સ કિર્કપ। પહેલી લાઇન છે, રિમેમ્બર નો મેન આર સ્ટ્રેન્જ, અંડરલાઇન કરતા જાઓ, પહેલાં વર્ડ્સના મિનિંગ લખાવી દઉં એકી સાથે, એટલે જેનાથી તમને સમજવામાં સહેલું પડે, જે લોકો કન્ટિન્યુઅસ વિડીયો જોશે આખો, પહેલાં વર્ડ્સના મિનિંગ લખી લ્યો, અત્યારે ત્યાં જ બુકની અંદર તમે ઉપર એને ગુજરાતીમાં લખી લ્યો તો ચાલે, જેથી કરીને સમજતી વખતે તમારા માટે થોડું કામ સહેલું થઈ જાય। ફાઇન, તો પહેલી લાઇનમાં છે સ્ટ્રેન્જ, અચ્છા સ્ટ્રેન્જનો મતલબ થશે અજાણ્યું હોવું, વિડીયોની સાથે જ તમે લખતા જાજો, એટલે જ હું તમને ટાઈમ આપું છું, વચ્ચે થોડું સ્લો સ્પીડમાં જાઉં છું,
કે તમે વિડીયોની સાથે સાથે અન્ડરલાઈન કરી અને લખતા જાઓ. સ્ટ્રેન્જ પહેલો શબ્દ છે, એનો મતલબ થાય છે અજાણ, અજાણ્યો વ્યક્તિ. બાજુમાં ફોરેન, તો મેં તમને હમણાં કીધું કે વિદેશ અથવા તો પરદેશ. બીજી લાઈનમાં આવો, ત્યાં પહેલો સ્પેલિંગ છે બિનિથ. બિનિથનો મતલબ થશે નીચે, અંડર એનું સમાનાર્થી. બિનિથનો અર્થ થાય છે અંડર, એટલે કે નીચે. પછી યુનિફોર્મ, એટલે ગણવેશ લખવાની જરૂર નહીં, યુનિફોર્મ એઝ ઇટ ઇઝ. બ્રીથ એ જ લાઈનમાં છેલ્લો શબ્દ, બીજી લાઈનનો છેલ્લો શબ્દ. બ્રીથ મતલબ શ્વાસ લેવો. ત્યારબાદ ત્રીજી લાઈનમાં કોઈ, ત્રીજી જે લાઈન છે લાઈક અવર્સ ધ લેન્ડ અવર બ્રધર્સ વોક અપોન, એની અંદર કાંઈ ગુજરાતી મન નથી લાગતું લખવાની જરૂર હોય. એના પછીની લાઈનમાં અર્થ એટલે પૃથ્વી, અને અર્થવાળી લાઈનમાં જે છેલ્લો શબ્દ છે લાઈ, એલ આઈ ઈ, એના બે અર્થ થાય. લાઈ એટલે ખોટું બોલવું અને લાઈ એટલે વસવું. અહીંયા આપણે બીજો અર્થ લેશું, વસવું, રહેવું. અહીંયા લાઈનનો અર્થ આપ તમે લખજો રહેવું. પછીની લાઈન, ધે ટુ અવેર ઓફ સન એન્ડ એર એન્ડ વોટર. અવેર, અવેર એટલે જાગૃત હોવું, જાણ હોવી. અવેરનો મતલબ થશે જાણ હોવી. પછીની લાઈનમાં, આર ફેડ બાય પીસફુલ હાર્વેસ્ટ. ફેડ, ફેડ એટલે જમાડવું, પૂરું પાડવું, જમવાનું પૂરું પાડવું, ખોરાક પૂરો પાડવો. ફેડ, ફીડનું ભૂતકાળ છે ફેડ. પીસફુલ હાર્વેસ્ટ, પીસફુલ એટલે શાંતિથી, શાંતિમય. હાર્વેસ્ટ એટલે અનાજ, ખોરાક. ફેડ એટલે જમાડવું, પીસફુલ એટલે શાંતિમય રીતે, શાંતિથી, સુકૂનથી, અને હાર્વેસ્ટ એટલે ખોરાક. એ જ લાઈનમાં આગળ શબ્દ છે, બાય વોર્સ લોંગ વિન્ટર સ્ટારવુડ. સ્ટારવુડનો મિનિંગ લખજો થી પીડાવવું. સ્ટારવુડ નો મતલબ થશે થી પીડાવવું. આશા રાખું છું તમે સાથે સાથે લખતા જતા હશો, જેથી કરીને હું બહુ સ્લો સ્પીડમાં બોલું છું. પછીના સેન્ટેન્સમાં, પછીની લાઈનમાં છે લાઇન્સ, ધેર લાઇન્સ વી રીડ. આ જે લાઇન્સ જે છે એનો મતલબ છે હસ્તરેખા, હાથમાં આપેલી આ રેખાઓ. લાઈન મતલબ લીટી થઈ, પણ અહીંયા લાઇન્સનો મતલબ થશે હાથમાં આપેલી રેખા, હસ્તરેખા એવું લખી શકો. પછીની લાઈનમાં, અ લેબર નોટ ડિફરન્ટ ફ્રોમ અવર ઓન. એમાં અન્ડરલાઈન કરજો લેબર. લેબર એટલે શ્રમ. ત્યારબાદની લાઈનમાં, રિમેમ્બર તો ઠીક છે, યાદ રાખો, બરાબર, એ તો બધામાં આવશે જ કોમન. દેટ વેક, ઓકે, એમાંય પણ કાંઈ લખવાનું નથી. પછીની લાઈનમાં, ઓર સ્લીપ એન્ડ સ્ટ્રેન્થ. સ્ટ્રેન્થ એટલે લખજો શક્તિ, તાકાત. પછીની લાઈનમાં, કોમન લાઈફ લેન્ડ, ઓકે, એવું કંઈ ખાસ નથી લખવાનું. એના પછીની લાઈનમાં આવી જાઓ, દેટ ઓલ કેન રેકોગ્નાઇઝ એન્ડ અન્ડરસ્ટેન્ડ. આમ જોવો તો બે સરખું લાગશે તમને, રેકોગ્નાઇઝ એન્ડ અન્ડરસ્ટેન્ડ. રેકોગ્નાઇઝ એટલે ઓળખવું, અને અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું. ઓળખવામાં અને સમજવામાં ફેર. તમે કોઈ વ્યક્તિને ઓળખતા હો, એને સમજતા હોય જરૂરી નથી, બરાબર ને? જેમ કે એને બેસ્ટ એક્ઝામ્પલ આપી દઉં, પેરેન્ટ્સને આપણે અન્ડરસ્ટેન્ડ કરીએ, પેરેન્ટ્સને આપણે સમજીએ, એના ઇશારાઓને, એની વાતોને, એની એના ફિલિંગ્સને આપણે સમજી શકીએ, મહેસૂસ કરી શકીએ. જ્યારે આપણે પાડોશીને ઓળખતા હોઈએ, એને આપણે સમજતા નથી, એને માત્ર ઓળખીએ છીએ. તો રેકોગ્નાઇઝ એટલે ઓળખવું, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું. પછીની લાઈનમાં કંઈ છે નહીં,
વેનેવર કદાચ કોઈ લખવું હોય તો વેનેવર એટલે ગમે ત્યારે, હેટ એના પછીની લાઈનનો શબ્દ, ટુ હેટ અવર બ્રધર્સ ઇટ ઇઝ અવર સેલ્સ, હેટ, હેટ કરવું એટલે ધિક્કારવું, લવનું ઓપોઝિટ હેટ. પછીની લાઈનમાં ઘણા શબ્દ લખવા જેવા છે, ત્રણ શબ્દ આપ્યા છે, ડિસ્પોઝિસ, ડિસ્પોઝિસ પેલો શબ્દ, બિટ્રે અંડરલાઈન કરી લેજો બિટ્રે, અને ત્રીજો શબ્દ છે ડિસ્પોઝિસ બિટ્રે અને કન્ડમ, ત્રણેયના અર્થ. ડિસ્પોઝિસ એટલે કે છૂટું પાડવું, બિટ્રે એટલે ગદ્દારી કરવી, છૂટું પાડવું, ગદ્દારી કરવી, અને કંડમનો મતલબ થશે ક્રિટિસાઇઝ કરવું એટલે કે ટિપ્પણી કરવી, ટીકા ટિપ્પણી કરવી. પછીની લાઈનમાં છે આર્મ્સ અગેન્સ્ટ ઈચ અધર, એમાં શબ્દ આર્મ્સનો મિનિંગ લખજો, આર્મ્સ એટલે હાથ થાય જનરલી, પણ અહીંયા આર્મ્સનો મતલબ થશે હથિયાર. પછીની લાઈનમાં હ્યુમન અર્થ, માનવીય પૃથ્વી, અને એ લાઈનમાં છેલ્લો શબ્દ છે ડિફાઇલ, ડિફાઇલ એટલે બગાડવી, પ્રદૂષિત કરવી. પછીની લાઈનમાં હેલ ઓફ ફાયર, નર્કની આગ. નર્ક સમાન આગ એમ પણ કહી શકો. ડસ્ટ એટલે ધૂળ ધુમાડા. આઉટરેજ, આઉટરેજ એટલે નષ્ટ કરવું, તબાહ કરવું. ઇનોસન્સ એ જ લાઈનમાં છેલ્લો શબ્દ, ઇનોસન્સ એટલે નિર્દોષતા. પછીની બે લાઈનમાં કશું જ લખવા જેવું છે નહીં. ચલો તો અહીંયા આપણે બધા વર્ડ્સના મિનિંગ લખી લીધા, ટફ વર્ડ્સ જે હતા એ બધાના મિનિંગ મેં તમને કહી દીધા. હવે આખી આખી પોયમ વન ટુ વન, લાઈન ટુ લાઈન આપણે જઈએ, એક એક લાઈનનો અર્થ સમજતા જઈએ અને આખી પોયમનો અર્થ સમજીએ, બરાબર. ફરીથી યાદ કરાવી દઉં, પોયમ જે આપણે સ્ટાર્ટ કરી છે એ છે નો મેન આર ફોરેન, કોઈ પણ વ્યક્તિ વિદેશનો કે પ્રદેશનો એટલે કે બીજા દેશનો કોઈ પણ વ્યક્તિ નથી. ફાઇન, આની સાથે આપણે યુનિટ ફાઇવ પણ પૂરું થશે. સો લેટ સ્ટાર્ટ. ફર્સ્ટ લાઈન છે, ફર્સ્ટ લાઈન આ પોયમની, રિમેમ્બર નો મેન આર સ્ટ્રેન્જ, નો કન્ટ્રીઝ ફોરેન. યાદ રાખો, રિમેમ્બર શબ્દ આખી પોયમમાં વખતો વખત આવે છે. તો પહેલી લાઈન એવું કહે છે, યાદ રાખો, જેમ્સ કિર્કોપ એવું કહે છે, નો મેન આર સ્ટ્રેન્જ, કોઈ પણ વ્યક્તિ અજાણ્યો નથી. અજાણ્યો નથી ઇટ મીન્સ કે દરેક વ્યક્તિ આપણા જેવો જ છે, કોમન છે. હા, આપણે એને ધર્મના નામે, જ્ઞાતિના નામે, જાતિના નામે, રંગરૂપના નામે, દેશના નામે, રાજ્યના નામે, સિટીના નામે આપણે એને અલગ ગણતા હોઈએ છીએ, પણ કોઈ પણ વ્યક્તિ બીજા દેશનો કે અજાણ્યો આપણા માટે નથી. એન્ડ નો કન્ટ્રી ઇઝ ફોરેન, કોઈ પણ દેશ એવો નથી કે જેને આપણે પરદેશ કહી શકીએ, એટલે કે બીજો દેશ કહેતા હોય, બધા આપણા જ દેશ છે. અને આમ જોવો તો પૃથ્વીનું જ્યારે અસ્તિત્વમાં પૃથ્વી આવી ત્યારે એક ગોળો જ હતો પૃથ્વી, એના ઉપર કોઈ જે નિશાન જે અત્યારે આપણે દેખાડીએ છીએ ને કે આ ભારત છે, આ પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, આ ઓસ્ટ્રેલિયા છે, આ ફલાણું છે, એ અત્યારે આપણે કહી શકીએ છીએ પૃથ્વીના ગોળાને સ્ટડી કરીને. પણ પહેલાં તો આવું કંઈ હતું જ નહીં, સમગ્ર ધરતી અને એના ઉપર આવેલા કુદરતી વસ્તુઓ, સંસાધનો, તો કોઈ પણ વસ્તુ ત્યારે ભાગ પાડેલી હતી નહીં. ભાગ જે પડ્યા છે એ આપણે પડ્યા છે. એટલે જેમ્સ કિર્કોપ એવું કહે છે કે રિમેમ્બર નો મેન આર સ્ટ્રેન્જ, કોઈ પણ વ્યક્તિ અજાણ્યો નથી. એન્ડ નો કન્ટ્રી ઇઝ ફોરેન, કોઈ પણ દેશ છે એ પરદેશ નથી. બિનિથ હવેના કારણો આપે છે, શું કામ એવું, બિનિથ ઓલ યુનિફોર્મ્સ અ સિંગલ બોડી બ્રીથ્સ. યુનિફોર્મનો મતલબ અહીંયા આર્મીના યુનિફોર્મની વાત થઈ છે, આર્મીની વર્દી. જેમ કે ભારત દેશના સોલ્જર્સ હોય તો એની વર્દી કલર અલગ હશે, પાકિસ્તાનના સોલ્જરનો કલર અલગ હશે, ડિઝાઇન અલગ હશે, પણ આ દરેક વર્દીની અંદર, દરેક યુનિફોર્મની અંદર એક સિંગલ બોડી, એક સરખું શરીર, એક સમાન શરીર શ્વાસ લઈ રહ્યું છે, બ્રીથ કરી રહ્યું છે. કુદરતે મનુષ્યને એક સરખો બનાવ્યો છે, કહેવાનો મતલબ આ. લાઈક અવર્સ ધ લેન્ડ અવર બ્રધર્સ વોક અપોન ઇઝ અર્થ, લાઈક ધીસ, આપણી જેમ જ આપણા બ્રધર મતલબ આપણા ભાઈઓ બીજા દેશના લોકો જે જમીન ઉપર ચાલે છે એને પણ એ લોકો પૃથ્વી જ કહે છે. એવું તો ક્યાંય હોતું નથી કે ભારતમાં એને પૃથ્વી કહેવાય ને અમેરિકામાં જાઓ તો એ મંગળ ગ્રહ થઈ જાય છે, ના, ગ્રહ તો પૃથ્વી જ રહેશે, જમીન તો ધરતી જ રહેશે. ગુજરાતીમાં ધરતી કહેશું, ઇંગ્લિશમાં એને લેન્ડ કહેશું,
પણ આપણા જેવી જ સમાન ધરતી બધી બાજુ જેના ઉપર આપણા ભાઈઓ ચાલે છે ત્યાંથી નવી વાત ચાલુ થાય છે. ઇન વિચ વી ઓલ સેલ લાય, આ એ ધરતી છે કે જ્યાં આપણે બધા વી ઓલ સેલ લાય, જેની ઉપર આપણે બધા જ લોકો રહીએ છીએ. ગમે એવું સારામાં સારું તમે મકાન બનાવો, પણ તમે જમીનના પેટાળમાં મકાનને ક્યારેય નહીં બનાવો કે ઉડતું આકાશમાં ઉડતું મકાન નહીં બનાવી શકો. એ જમીન પર જ બનશે, અને એ જમીન કેવી છે, બધા માટે કોમન છે, સરખી છે, એક સમાન છે. ઓકે, ત્યાંથી આગળ આપણે એક લાઈન બહુ સરસ મજાની કીધી, ધે ટુ, ધે ટુ, તેઓ પણ, ધે એટલે તેઓ, ટુ એટલે પણ, તેઓ પણ અવેર ઓફ સન એન્ડ એર એન્ડ વોટર, જેમાં આપણે ઓળખીએ છીએ કે આ સૂર્ય છે, આ પાણી છે, વોટર છે, એર છે, આ હવા છે, એવી જ રીતે બીજા લોકો પણ એને એ જ રીતે ઓળખે છે, એના કોઈ અલગ નામ નથી. દરેકને સૂર્યપ્રકાશની જરૂર પડે છે, દરેકને હવામાં રહેલા ઓક્સિજનની જરૂર પડે છે, દરેકની પ્રાથમિક જરૂરિયાત પાણી છે. તો કેવી રીતે માણસ બીજાથી અલગ પડ્યો? બધા માટે કોમન જરૂરિયાત, રોટી, કપડાં, મકાન, બધા માટે આ જ પ્રાથમિક જરૂરિયાત છે. હા, આપણા દેશમાં કદાચ એ જરૂરિયાત પૂરી કરવામાં ઘણા લોકો બાકી રહી ગયા છે, જેને ગરીબ કહેવાય છે. બીજા દેશમાં ગરીબોની સંખ્યા કદાચ ઓછી હશે, પણ છે તો બધા માટે સન, એર અને વોટર કોમન, રાઈટ? પછીના લાઈનમાં, આર ફેડ બાય પીસફુલ હાર્વેસ્ટ બાય વોર્સ લોંગ લોંગ વિન્ટર સ્ટાર્વડ, દરેક વ્યક્તિઓ માટે, દરેક વ્યક્તિઓને જમવા માટે અનાજની જરૂર પડે છે. અને કેવું અનાજ? શાંતિમય, સુખદ રીતે જમી શકે. ગુજરાતીમાં કહેવત છે ને, ભલે ચટણી રોટલો ખાવા મળે પણ શાંતિથી ખાવા મળવો જોઈએ. એવી રીતે દરેક લોકોની માન્યતા આ જ છે, દરેક લોકો આ જ રીતે જીવન જીવવા માંગે છે કે ભલે થોડું ખાઈએ પણ શાંતિથી ખાઈએ, આરામ પડે ખોરાક. અને વોર્સ લોંગ વિન્ટર સ્ટાર્વડ, એક લાંબા શિયાળાના અંતે સ્ટાર્વડ, સ્ટાર્વડનો મતલબ આપણે લખો જે પીડાય છે, જે લોકો લાંબા શિયાળાથી જે લોકો પીડાય છે, તેર હેન્ડ્સ આર અવર્સ, એમના હાથ પણ આપણી જેવા જ હોય છે. એન્ડ ઇન ધેર લાઇન્સ વી રીડ, અને એના હાથોની અંદર આવેલી રેખા એટલે કે જે આ હસ્તરેખાઓ છે એની અંદર આપણે રીડ કરી શકીએ, એના હાથને પણ આપણે વાંચી શકીએ જ છીએ. બધાના હાથની રચનાઓ સરખી છે, મનુષ્ય દેહ બધી બાજુ સરખી જ રીતે બનાવવામાં આવ્યો છે. અ લેબર નોટ ડિફરન્ટ ફ્રોમ ઓન અવર ઓન, લેબર શ્રમ એ આપણો પણ સરખો છે અને બીજા દેશના લોકો પણ સરખા છે. શ્રમિકો બધે છે જ, કોઈ કંપનીમાં ખાલી મેનેજર હોય તો આખી કંપની ચાલે નહીં, તેમાં નાના પાયે મજૂરોની પણ જરૂર પડે છે. જેમ આપણા દેશની કંપનીઓમાં મજૂરો કાર્ય કરતા હોય, એમ ફોરેનમાં પણ મોટી મોટી કંપનીઓ હોય છે અને ત્યાં પણ મજૂરો કામ કરતા જ હોય છે. તો શ્રમ દરેક લોકો કરે છે, શ્રમિકો બધે છે, બધા માટે શ્રમ સરખો જ છે, એમાં કોઈ રોકેટ સાયન્સ કે કોઈ બીજી વાત આવતી નથી. રિમેમ્બર, ફરીથી યાદ રાખો, ધે હેવ આઈઝ લાઈક અવર ધેટ વેક, વેક એટલે જાગવું. રિમેમ્બર, યાદ રાખો, તે લોકોને પણ, તેઓને પણ, તેઓ એટલે કોણ? તો કે જેને તમે બીજા દેશના લોકો ગણો છો, તેઓને પણ આંખ આપેલી છે કુદરતે, અને જે સરખું કમાન, સરખું એક સમાન કાર્ય કરે છે, અને કાર્ય એટલે કે જાગવાનું કાર્ય, ઉઠવાનું કાર્ય. આંખ ખોલવાથી દરેક વ્યક્તિ ઉઠે જ છે, કોઈ આંખ ખોલીને સૂતો નથી, બરાબર ને? તો તમે જોજો, અહીંયા મનુષ્યથી મનુષ્યની કમ્પેરિઝન કરી છે કે ભલે કોઈ પણ દેશનો વ્યક્તિ હોય, પણ એમાં અમુક આ બાબતો જે અહીંયા લખી છે એ બધી જ બાબતો સરખી આવે છે, એમાં કોઈ ફેર નથી આવતો. જેમ કે લોહીનો કલર, ઓક્સિજન લેવો શ્વાસમાં, આ બાબત, સૂર્યપ્રકાશની જરૂર પડવી, પાણીની, પાણીનો ઉપયોગ કરવો પ્રાથમિક જરૂરિયાત તરીકે, આ બધું જ કોમન છે બધા માટે. રિમેમ્બર, ધે હેવ આઈઝ લાઈક અવર્સ ધેટ વેક, આંખો આપણા જેવી છે જે જાગવાનું કાર્ય કરે છે, અથવા તો ઓર સ્લીપ, અથવા ઓર સ્લીપ સુવાનું કાર્ય કરે છે. એન્ડ સ્ટ્રેન્થ ધેટ કેન બી વોન, અને તાકાત પર જીત મેળવી શકાય છે દરેક બાજુ, દરેક દેશમાં આ કોમન નિયમ છે કે તાકાતને જીતવી હોય તો એક જ રસ્તો છે, બાય લવ, પ્રેમ દ્વારા. મોટા મોટા યુદ્ધો પણ જ્યારે નિષ્ફળ જાય ત્યારે પ્રેમના મારફતથી, લાગણીના મારફતથી, સમજણના મારફતથી, સમજૂતીના મારફતથી એને જીતી શકાય છે. એટલે કે દર વખતે તાકાતનો ઉપયોગ કરવો એ જરૂરી નથી હોતો. એન્ડ સ્ટ્રેન્થ ધેટ કેન બી વોન બાય લવ ઇન એવરી લેન્ડ ઇઝ અ કોમન લાઈફ. લેન્ડ એટલે કે ધરતીના દરેક છેડા પર તમે જોશો, એ કદાચ ભારતમાં હોય કે અમેરિકામાં હોય કે અફઘાનિસ્તાનમાં હોય, ધરતીના દરેક છેડા ઉપર કોમન લાઈફ, એક સરખી જિંદગી જીવાય છે, એક સરખું જીવન હોય છે. જીવન જીવવાની રીત કદાચ અલગ હોય, પણ
જીવન એક સરખું જોવા મળે છે. કોમન લાઈફ ધેટ ઓલ કેન રેકોગ્નાઇઝ એન્ડ અન્ડરસ્ટેન્ડ. અને આ વાત એવી છે કે જેને બધા જ લોકો રેકોગ્નાઇઝ કરે છે, એટલે કે ઓળખે છે, એન્ડ અન્ડરસ્ટેન્ડ એટલે કે સમજે પણ છે. આ વાતને લોકો ઓળખે છે અને સમજે છે, આ વાત કોઈથી અજાણી નથી. લેટ અસ રિમેમ્બર, ચાલો આપણે યાદ કરીએ, આપણે યાદ કરીએ. લેટ અસ રિમેમ્બર, વેનએવર વી આર ટોલ્ડ, અન્ડરલાઈન કરજો, આ બહુ મસ્ત સેન્ટેન્સ છે, પેસિવ વોઇસ છે, તમને ખબર જ છે પેસિવ વોઇસ તમે ભણી ગયા છો. વેનએવર, વેનએવર કે જ્યારે જ્યારે, વી આર ટોલ્ડ, વી આર ટોલ્ડ મતલબ આપણને કોઈના દ્વારા કહેવામાં આવે છે, આપણને કોઈના દ્વારા કહેવામાં આવે જ્યારે જ્યારે, શું? ટુ હેટ અવર બ્રધર્સ, કે આપણા ભાઈઓને આપણે ધિક્કારીએ છે ને, હિન્દુ મુસ્લિમ સિયા સુન્ની, ભારતના લોકો અને ફોરેનર એટલે કે અમેરિકાના લોકો, જ્યારે એ આપણા જ લોકો છે, આપણા જ ભાઈઓ છે, આપણા જેવા જ છે, છતાં પણ આપણને એવું શીખડાવવામાં આવે છે, આપણને એવું કહેવામાં આવે છે. વેન એવર વી આર ટોલ્ડ, આપણને એવું કહેવામાં આવે છે કે તમે એને ધિક્કારો. હવે કોના દ્વારા એ તમને ખબર જ છે, રાજકારણીઓ પોતાના હિતને સાચવવા માટે આવું આપણને શીખડાવે છે કે ટુ હેટ અવર બ્રધર્સ, ઇટ ઇઝ અવર સેલ્ફ. ત્યારે યાદ કરજો કે આપણે જ, એ આપણી જ જાત હોય છે, આપણે પોતે જ હોઈએ છીએ એના જવાબદાર. ધેટ વી શેલ ડિસ્પોઝિસ, બિટ્રે એન્ડ કન્ડેમ, આપણે જે લોકો છીએ જે બીજાને, બીજા લોકોને આપણાથી અલગ પાડીએ છીએ, ડિસ્પોઝ કરીએ છીએ, બિટ્રે કરીએ છીએ એટલે કે ગદ્દારી કરીએ છીએ એકબીજા સાથે, અને કન્ડેમ એટલે કે એકબીજા ઉપર ટીકા ટિપ્પણીઓ કરતા હોય કે પેલો વ્યક્તિ આવો છે ને એનો ધર્મ તો આવો છે ને એનામાં તો આમ હોય ને એ વ્યક્તિ તો બીજા દેશનો છે ને એ તો ને ફલાણો છે ને તો ઢીકણો છે ને વગેરે વગેરે, તો એ આપણે જ કરીએ છીએ. રિમેમ્બર, યાદ કરો, યાદ રાખો, વી હુ ટેક આર્મ્સ અગેન્સ્ટ ઈચ અધર, એ આપણે જ છીએ કે જે આર્મ્સ ઉપાડીએ છીએ, હથિયારો ઉપાડીએ છીએ. કોની સામે? તો કે અગેન્સ્ટ ઈચ અધર, એકબીજાની સામે. એ આપણે જ છીએ કે જે એકબીજા સામે હથિયારો ઉગામીએ છીએ. એન્ડ ઇટ ઇઝ ધ હ્યુમન અર્થ ધેટ વી ડિફાઇલ, અને એ ધરતી, એ પૃથ્વીને આપણે ડિફાઇલ કરીએ છીએ, પ્રદૂષિત કરીએ છીએ એકબીજાના રક્તથી, કે જે છે હ્યુમન અર્થ, જે માનવની પૃથ્વી છે. બહુ મોટી વાત કરી કે માણસની જે પૃથ્વી છે, માણસની ધરતી છે, એને જ આપણે માણસના રક્તથી એકબીજા સામે હથિયાર ઉપાડી, યુદ્ધ કરીને, એકબીજાની સાથે ઝઘડા કરીને માનવીય પૃથ્વીને જ આપણે બરબાદ કરીએ છીએ. અવર હેલ્સ ઓફ ફાયર એન્ડ ડસ્ટ, આપણી આ નર્કરૂપી અગ્નિ, આપણી અંદરથી નીકળેલો ક્રોધ જે નર્ક સમાન છે, અને ડસ્ટ આઉટરેજ ધ ઇનોસન્સ, આ ધૂળ ધુમાડા, આપણે અગ્નિના ધૂળ ધુમાડા ઇનોસન્સને, નિર્દોષને એની અંદર નુકસાન પહોંચે છે. ઓફ એર દેટ ઇઝ એવરીવેર અવર ઓન, જ્યારે હવા તો દરેક જગ્યાએ છે અને એ દરેક જગ્યાએ આપણી પોતાની જ છે, એના ઉપર કોઈ અધિકાર ન જમાવી શકે. અમેરિકાવાળા એવું નહીં કહી શકે કે હવા આજથી અમારી, એમ ભારતવાળા અમારી પાસેથી ખરીદવી પડશે, નહીં. કુદરતી વસ્તુ છે, કુદરતે બધાને કોમન આપેલી છે. અને લાસ્ટ લાઇન, રિમેમ્બર નો મેન આર ફોરેન એન્ડ નો કન્ટ્રીઝ સ્ટ્રેન્જ. પહેલી જ લાઇનનું થોડુંક ડિફરન્ટ રીતે લખાણ, નો મેન આર ફોરેન, ટાઇટલ પોતે, કોઈ પણ વ્યક્તિ વિદેશી નથી, એન્ડ નો કન્ટ્રીઝ સ્ટ્રેન્જ, કોઈ પણ દેશ એ પારકો દેશ કે બીજો દેશ નથી. યસ, તો અહીંયા પૂરી થઈ છે આપણી પોયમ નો મેન આર ફોરેન. આશા રાખું કે યુનિટ 5 આખે આખું તમને સમજાઈ ગયું હશે. યુનિટ 6 હવે આપણે લેશું, જેની સાથે તમારી ટેક્સ્ટબુકનો સિલેબસ પૂરો થશે. જોઈએ, આશા હું પણ રાખું છું કે દિવાળી પછી જો કદાચ આપણી સ્કૂલ શરૂ થઈ જાય તો ફરીથી મળીશું આપણે. અને હવે તો વેકેશન પડશે, આ આપણે સિલેબસ કમ્પ્લીટ કરશું ત્યાં 29 તારીખથી, પણ વેકેશનમાં પણ તમને પેપર દેવાનો પ્લાનિંગ છે, એને વ્યવસ્થિત ઓનેસ્ટલી લખજો અને તૈયારીમાં રહેજો. કેમ કે જો સ્કૂલ ખુલી જશે તો ફરીથી આપણે ગ્રામર સ્કૂલની અંદર જ કરીશું, અધરવાઇઝ વિડીયો લેક્ચરના મારફતે, એઝ ડિપેન્ડ્સ ઓન સિચ્યુએશન. ફાઇન, મળીશું ફરીથી એક વખત વિડીયો લેક્ચરના માધ્યમથી. ત્યાં સુધી રજા આપો, સ્ટે એટ હોમ, સ્ટે સેફ, ગુડ બાય.